ડોક્ટર સાહેબ, એકવાર એવું બન્યું, સોનાની દુકાનમાં અને પિત્તળની દુકાન બે બાજુ બાજુમાં હતી. એક બાજુ સોનાની દુકાન, એક બાજુ પિત્તળની દુકાન. એમાં બન્યું એવું કે પિત્તળની એક કટકી ઉડીને સોનાની દુકાનમાં આવી. એટલે પિત્તળે જોયું કે છે આપણા જેવું જ, પણ ભાવ વધારે છે આનો. અમુક હોય પિત્તળ જેવા, દેખાતા હોય એવા જ, પેન્ટમાં શર્ટમાં ટાઈમાં આવે, સોના જેવા જ લાગે. આજુબાજુમાં સોસાયટીમાં તમે જોજો, ફાળો ઉઘરાવા જાવ ને ત્યારે દાંત કાઢતા કાઢતા કે બેદી પછી મળી છો તમને લુકેશ. હવે દેવા વાળો તો તરત દઈ દે યાર. હોના આ વાત કરી દઉં, પિત્તળની કટકી ઉડીને હોના પાસે આવી. હવે સાંભળજો, એટલે બહુ ટૂંકી વાત છે શર્માજી. પિત્તળની કટકી ઉડીને હોનાની પાસે આવીને પિત્તળની કટકીએ હોનાને એટલું કીધું કે હે હોના, તારોય રંગ પીળો, મારોય રંગ પીળો. એક કામ કર, તારામાં મને ભેળવી લે. કોણે કીધું? પિત્તળે કીધું. પિત્તળ હોનાને કે તારામાં મને ભેળવી લે, એટલે રંગ તો એકના એક જેવો જ છે, પણ તારો વજન વધી જશે. વજન વધી જશે તો કિંમત વધી જશે. અને પછી સોનાની કટકીએ જવાબ દીધો કે પિત્તળ, ભલે તું દેખાય છે મારા જેવું, પણ અમારી કિંમત છે ને એ વજન ઉપર ન હોય, અમારી કિંમત કેરેટ ઉપર હોય. તને ખબર નહીં હોય, અમારા કેરેટ ઉપર કિંમતું થાય. એટલે મારા તમારા ઘર પરિવાર આજુબાજુ આડોશ પાડોશમાં અમુક દેખાતા તો હોય, પણ કેરેટ ઉપર જેની કિંમત થતી હોય ને, એવા હોના જેવા અમુક જ માણસો મળે મારા વાલા. યાદ રાખી લેજો, જેના કુળ ઊંચા છે ને એના મૂળ કોઈ દી નહીં છોડે. છાસ માખણની છેવટે હાલત સળગી હોય. આ તમારા ઘરમાં દૂધ હોય ને, એ તપેલીની અંદર 2 ટીપા છાસ નાખો ને એટલે દહીં બની જાય. જેનું દૂધ જેવું ઉજળું કુળ છે, જે માણસનું છાસ માખણની છેવટે કોક હેરાન કરે, ખટાશ નાખવાની કોશિશ કરે, આપણને બગાડવાની કોશિશ કરે, બની શકે. પણ દૂધના કુળ હોય તો શું ફેર પડે? છાસ નાખીને તમને બગાડવાની, કુસંસ્કારી બનાવવાની કે કોશિશ કરે, ખટાશ આવે. પણ યાદ રાખી લેજો, દહીં બની જાય. દૂધમાંથી દહીં બને, કિંમત વધી જાય, રંગ ના ફરે. તેમ છતાંય દુનિયા હેરાન કરે ને વલોવે દહીંને. દહીંને વલોવે ને એમાંથી છાસ બને. પણ યાદ રાખી લેજો, છાસનો રંગ ફરે નહીં. દૂધનો રંગ સફેદ, દહીંનો રંગ સફેદ, છાસનો રંગ સફેદ. એની ઉપર માખણ આવે, કિંમત વધી જાય, એનોય રંગ સફેદ. અરે દુનિયા છે આ તો તપાવે, બહુ હેરાન કરે, ભડકા કરે. તેથી ગરમ થાય માખણ, ઘડીક પીળું પડે, પણ ઠંડુ થાય ને એટલે પાછું ધોળું થાય. છાસ માખણની છેવટે જેની હાલત સળગી હોય, પણ રંગ ના બદલે તોય, જેના કુળ દૂધળિયા કાગડા, જેનું કુળ દૂધનું હોય, કોઈ દી પોતાના રંગ ન ફેરવે મારા.